नमस्कार विद्यार्थी मित्रों, फरी एक वार आपनो हार्दिक स्वागत है अपना विडियो लेक्चर में। आज आप धोरण 10 विषय गणित में चैप्टर नंबर 8 ना स्वाध्याय 8.4 ना प्रश्नों विषय शीखीशू। एमा प्रश्न नंबर 3 किंमत शोधवाड़ो प्रश्न है, एकदम सहेलो है अने आगळना स्वाध्याय में तमे जोई गया छो तेज छे। जो 63 27 17 ने 73 ना खूणा होय तो एक खूणानी किंमत तो तमारी पासे होवानी नथी कोष्टक में, तो शुं करवानुं? तो कि कोटिकोणनी जोड़वाला सूत्र मूकवा पड़शे। समझ पड़ी? तो एवुं थशे, जो 63 ने 27 केटला थाय 90 थाय, एनो मतलब के कोटिकोणवाळा आवशे, आसानीथी आवी जशे। 17 ने 73 पण 90 थाय। हवे तमारे जोवानुं छे शुं? तो के ऊपर साइन आप्या छे, नीचे कोस आपेला छे। हवे बे साइन छे, एमांथी तमे एकने कोसमां फेरी नाखो, चाले ने? एटले ओलुं साइन स्क्वेर थीटा प्लस कोस स्क्वेर थीटा वाळुं सूत्र तमे वापरी शकशो। समझ पड़ी? तने अने तमने खबर छे कि भाई साइन स्क्वेर थीटा प्लस कोस स्क्वेर थीटा बराबर एक थाय क्यारे? तो के बे खूणा सरखा होय त्यारे। तो अहींया बेमांथी कोई पण साइन ने कोसमां फेरी दो, तो हूँ कोई पण एक ने, चालो पहला ने कोसमां फेरी दो। हवे साइनमांथी मारे कोसमां जवुं होय तो शुं करवुं पड़े? तो के कोस स्क्वेर बराबर ने, अने 90 माइनस थीटा करवा होय तो थीटा केटला छे तमारा? 63 छे। સમજ પડી? જો અહીં વર્ગ છે એટલે મેં વર્ગ રાખ્યો છે, સાઇનમાંથી કોસમાં જવું હોય તો 90 માઇનસ થીટા તમારે કરવા પડે, અહીં જેટલી ઘાત હોય એને એઝ ઇટ ઇઝ જ રાખવાની, અને એવી જ રીતે આ સાઇનને એમને એમ રાખો, સાઇન સ્ક્વેર થીટા, થીટા કેટલા? 27। એવી જ રીતે નીચે બંને કોસ આપેલા છે, બેમાંથી કોઈ પણને સાઇનમાં ફેરવી નાખો, ચાલો પહેલું જ છે કોસને સાઇનમાં ફેરવો હોય તો સાઇન, પછી વર્ગ છે તો વર્ગ લખી દીધો, સૂત્ર શું થાય? 90 માઇનસ થીટા, થીટાની જગ્યાએ કેટલા છે? 17। ઓકે, અને આ કો સ્ક્વેર થીટાને એમને એમ જ રાખો, એટલે કો સ્ક્વેર 73। ચાલો 90 માઇનસ 63 કેટલા થયા? 27 થયા ને, તો કો સ્ક્વેર 27 વત્તા સાઇન સ્ક્વેર 27 છેદમાં સાઇન સ્ક્વેર 90 માઇનસ 17 કેટલા થાય? 73 થશે, અને વત્તા કોસનો વર્ગ 73। હવે આ બંને જગ્યાએ જો કોસ સ્ક્વેર વત્તા સાઇન સ્ક્વેર આવે છે, ઓકે, પણ બેના ખૂણા પણ સરખા હોવા જોઈએ ને, તો જ તમે આ સૂત્ર વાપરી શકશો ને કે ભાઈ સાઇન સ્ક્વેર થીટા પ્લસ કોસ સ્ક્વેર થીટા બરાબર એક। આવું ક્યારે થાય? તો કે બંનેનો વર્ગ આપેલો હોય, વચ્ચે સરવાળાની નિશાની હોય, અને થીટા બંનેનો એટલે કે બેનો ખૂણો સરખો હોય ત્યારે, અને ત્યારે જ જવાબ તમારો એક આવે। તો બંને જગ્યાએ વર્ગ છે, જો કોસ સ્ક્વેર સાઇન સ્ક્વેર, વચ્ચે પ્લસની નિશાની, તમારો ખૂણો પણ સરખો, જો બેમાં 27 છે એટલે ઉપર અંશમાં શું થઈ ગયું? જવાબ એક આવી ગયો। એવી જ રીતે છેદમાં પણ એવું થાય છે, જો સાઇન સ્ક્વેર અને કોસ સ્ક્વેર બેના વર્ગ આપેલા છે, સાઇન કોસ, વચ્ચે પ્લસની નિશાની છે, પછી બંનેના ખૂણા પણ સરખા, જો 73 73, તો બે થીટા સરખા થયા, તો સાઇન સ્ક્વેર થીટા પ્લસ કોસ સ્ક્વેર થીટા બરાબર શું થાય? એક, એકના છેદમાં એક, એટલે તમારો જવાબ શું આવશે? એક। સમજ પડી? એકદમ સહેલા પ્રશ્નો છે, બે ગુણના પ્રશ્નો છે, પૂછી શકે તમને આવું। સમજ પડી? ચાલો એવી રીતે બીજો પ્રશ્ન જુઓ, સાઇન 25 ઇન્ટુ કોસ 65 પ્લસ કોસ 25 ઇન્ટુ સાઇન 65, તો 25 ને 65 કેટલા થાય? 90 થાય કે નહીં? સમજ પડી? અને સાઇનનું કોસ, કોસનું સાઇન થઈ શકે, સમજ પડી ને? તો બેમાં સાઇનને કોસમાં ફેરી નાખો અથવા તો કોસને સાઇનમાં ફેરવો, એવી જ રીતે અહીંયા કોસને સાઇનમાં ફેરવો અથવા તો સાઇનને કોસમાં ફેરવો, કોઈ પણ એકને ફેરવી નાખો અને એકને એમને એમ જ રાખો। ચાલો શરૂઆત કરીએ, સાઇનને ફેરવીએ, તો સાઇનને ફેરવવા હોય તો મારે કોસમાં લઈ જવો પડે, અને કોસ 90 માઇનસ થીટા, થીટાની જગ્યાએ કેટલા? 25। સમજ પડી? અને અહીંયા કેટલા? કોસ 65 એમના એમ રાખો, પ્લસ નીચે લખું છું અહીંયા કોસ 25ને હું ફેરી નાખું સાઇનમાં, તો સાઇન 90 માઇનસ થીટા થાય, થીટા કેટલા તમારા? 25, અને સાઇન 65 એમના એમ। સમજ પડી? ચાલો બરાબર, કોસ 90 માઇનસ 25 કેટલા થયા? 90માંથી 25 જાય તો 65 વધે કે નહીં? તો કોસ 65 ઇન્ટુ બીજા કોસ 65 છેદ, સમજ પડી, વત્તા 90માંથી 25 જાય તો કેટલા વધશે? 65 વધશે ને, તો સાઇન 65 ઇન્ટુ બીજા સાઇન 65 તમને આપેલા છે। હવે જો તો કોસ 65 ઇન્ટુ કોસ 65 એટલે કે કોસ થીટા ઇન્ટુ કોસ થીટા શું થાય? કોસ સ્ક્વેર થીટા થાય કે નહીં? તો કોસ સ્ક્વેર થીટાની જગ્યાએ કેટલા? 65। સમજ પડી? એક્સ ગુણાકારમાં એક્સ એટલે એક્સનો વર્ગ થાય,
એવી જ રીતે કોસ થીટા ઇન્ટુ કોસ થીટા કોસ સ્ક્વેર થીટા થાય. સમજ પડી? ચાલો એવી જ રીતે સાઇન 65 ઇન્ટુ સાઇન 65 એટલે કે સાઇન થીટા ઇન્ટુ સાઇન થીટા સાઇન સ્ક્વેર થીટા થાય. તો સાઇન સ્ક્વેર થીટાની જગ્યાએ કેટલા? 65. હવે અહીંયા ફરીથી જો સાઇન અને કોસનો સરવાળો આવ્યો, સાઇનનો વર્ગ છે અને કોસનો પણ વર્ગ છે, જો સમજ પડી. અને થીટા બેના કેવા છે? સરખા. તો સાઇન સ્ક્વેર થીટા પ્લસ કોસ સ્ક્વેર થીટા બરાબર શું થાય? 1 થાય. સમજ પડી? તો અહીં રહ્યો આપણો આ જવાબ. આ રીતના કિંમત શોધવાના પ્રશ્નો પૂછાઈ શકે, જે આપણા ત્રિકોણમિતિ વિધિ એના નિત્ય સમત હોય એના આધારિત પ્રશ્નો પૂછાઈ શકે. તો સમજ પડી આવા પ્રશ્નોમાં તમારે શું કરવાનું? ખ્યાલ આવ્યો? એકદમ સહેલા પ્રશ્નો છે, પ્રેક્ટિસ કરશો એટલે આવડી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 4. સાચો વિકલ્પ પસંદ કરો અને તમારી પસંદગીની યથાર્થતા ચકાસો. બરાબર, એટલે વિકલ્પ પસંદ કરીને તમે જવાબ આપી દો એવું જરૂર નહીં, પછી યથાર્થતા એ ચકાસવાની છે. એટલે કે તમારો જવાબ સાચો છે કે નહીં. પરીક્ષામાં આ રીતની રકમ પૂછાય તો જરાક ધ્યાન રાખવું. સમજ પડી? એક ગુણના હેતુલક્ષી પ્રશ્નોમાં આ રીતનું કહી શકે કે ભાઈ પસંદગીની યથાર્થતા પણ ચકાસો, તો તમારે નાની એવી જે કંઈ ગણતરી આવતી હોય તે તમારે કરવી પડે. ચાલો એમાં પહેલો પ્રશ્ન છે આપણો કે 9 sec² માઇનસ 9 tan² બરાબર ખાલી જગ્યા. 4 ઓપ્શન આપેલા છે, 1, 9, 8 અને 0. આમાંથી કયો જવાબ આવે તે ચેક કરવાનો છે આપણે. સમજ પડી? તો ચાલો લખીએ પહેલા. 9 sec² માઇનસ 9 tan² આ બંને પદમાં સરખું શું આવે છે? 9 આવે છે, તો 9 બહાર કાઢી લઉં તો વધ્યું શું? sec² માઇનસ 10² ચાલો 9. આ તો શું થઈ ગયું? sec² માઇનસ 10² બરાબર શું આવે? 1 આવે. સૂત્ર છે ને આપણું, sec² માઇનસ 10² ઇઝ ઇક્વલ ટુ 1. ચાલો 9 × 1 = 9, તો આપણો જવાબ શું આવ્યો? 9. એટલે ઓપ્શન બી. આ એની યથાર્થતા ચેક કરી આપણે. સમજ પડી? તો આ રીતના પ્રશ્નો એક એક ગુણમાં પૂછી શકે હેતુલક્ષી પ્રશ્નોમાં. ચાલો બીજો પ્રશ્ન, કાઉન્સમાં આપેલું છે 1 + tan θ + sec θ અને બીજા કાઉન્સમાં 1 + cot θ માઇનસ cosec θ બરાબર ખાલી જગ્યા. ઓપ્શન છે 0, 1, 2 અને -1. ચારમાંથી કયો જવાબ આવે તે તમારે શોધવાનો છે. ચાલો રકમ નથી લખતો, 1 + હવે આપણે આ ચારમાંથી જવાબ લાવવો હોય તો કઈ રીતે લાવશું? કંઈક તો જોઈશે ને આપણી પાસે. હાલમાં આપણી પાસે કાંઈ છે નહીં, તો એક કામ કરીએ, ટેનને અને સેકને અને કોટને અને કોસેકને બધાને સાઇન કોસના સ્વરૂપમાં ફેરવી દઈએ. સમજ પડી? ચાલો ટેનનું સૂત્ર શું થાય? તો કે સાઇન થીટાના છેદમાં કોસ થીટા વત્તા સેકનું શું થાય? 1/ કોસ થીટા. બરાબર ને? કાઉન્સ પૂરો. બીજા કાઉન્સમાં 1 + cot θ છે, કોટ થીટા એટલે કોસ થીટાના છેદમાં સાઇન થીટા, તમને સૂત્ર હવે આવડતું હશે. અને માઇનસ cosec θ એટલે 1/ સાઇન થીટા. હવે શું કરશું? લસા લઈ લઈએ. તો પહેલા કાઉન્સનો લસા શું આવશે? 2 cos θ સરખો આવે છે, તો લસા આપણો આવ્યો cos θ. બરાબર ને? ચાલો હવે આપણો લસા cos θ છે, તો આની આના છેદમાં કાંઈ નથી, તો આને કેટલા વડે ગુણવા પડે? cos θ વડે ગણશું આપણે. તો cos θ પછી પ્લસ આના છેદમાં તો cos θ છે, તો આને એમને એમ રાખીએ sin θ. સમજ પડી ને? પ્લસ 1/ cos θ છે એટલે 1 × 1. ચાલો હવે અહીંયા લસા કેટલો આવશે તમારો? sin θ. પછી સાઇનને અહીંયા ગુણવા પડશે એટલે sin θ પ્લસ cos θના છેદમાં sin θ છે એટલે એમને એમ રહેશે -1. ચાલો હવે શું કરશું? લસા લઈ લીધો. હવે આ બંને કાઉન્સમાં જો કંઈક તમને સરખું દેખાય છે, 2 જો cos θ વત્તા sin θ આવે છે, આવ્યું? હવે ફરક ક્યાં છે? બંને પદ એક સરખા જ છે. જો તો અહીં +1 છે અને અહીં -1 છે. આ ખાલી ઉપરના પદની જ વાત કરું છું. બરાબર, તો બંને પદમાં ત્રણ પદ સરખા છે. સમજ પડી? તો ત્રણ પદમાં એક ફરક ક્યાં આવે છે? એક જગ્યાએ પ્લસ આવે છે અને એક જગ્યાએ માઇનસ આવે. આપણે તમને સૂત્ર ભણ્યા છો કે a² - b² નું સૂત્ર શું થાય? તો a - b અને a + b આવું થાય કે નહીં? બંનેના બે પદ સરખા, વચ્ચે ખાલી પ્લસ માઇનસનો જ ફરક હોય તો શું થાય? તો કે પહેલા પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ. બરાબર, પણ એમાં બબ્બે પદ હતા, અહીંયા ત્રણ પદ છે, તો એ ગભરાવાની જરૂર નથી.
તો હવે એમાંથી બે સરખા પદ કયા કયા છે? તો કે સાઇન વત્તા કોસ, સાઇન વત્તા કોસ, એને આપણે એક જ પદ તરીકે લઈ લઈએ. સમજ પડી કે નહીં? ધારો કે એના બરાબર હું એક્સ લઈ લઉં. સમજ પડી? આના બરાબર હું હાલમાં એક્સ લઈ લઉં તો શું થાય? તો કે એક્સ વત્તા એક છેદમાં કોસ થીટા, અને બીજા કાઉન્સમાં આ બંનેની બરાબર હું એક્સ લઈ લઉં, એક્સ માઇનસ એક સાઇન થીટા. સમજ પડી કે નહીં? મેં શું કર્યું, ધારો કે તમને સમજાવવા માટે જ લખું છું, બરાબર ને? કે ડાયરેક્ટ આપણે જે હમણાં પદ લખવાના છીએ આપણે લખી શકીએ. સમજ પડી કે નહીં? ધારો કે એક્સ બરાબર સાઇન થીટા પ્લસ કોસ થીટા. મેં ખાલી તમને સમજાવવા માટે એટલે કે સૂત્ર બનાવવા માટે જ એક્સ ધાર્યો છે, બાકી તમે ડાયરેક્ટ લખી શકો. ચાલો હવે આનું શું થાય? તો કે પહેલા પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ. હવે તો તમને ખ્યાલ આવી ગયો હું શું કહેવા માગું છું. એક્સ પ્લસ એક છે ને એક્સ માઇનસ એક છે, બેના પહેલાં બીજા પદ સરખા છે, તો પહેલા પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ, એવું થશે કે નહીં? તો કે એક્સનો વર્ગ માઇનસ એકનો વર્ગ, ઓકે. અને છેદમાં હવે તો આ બેનો ગુણાકાર કરી નાખો, કોસ થીટા ઇન્ટુ સાઇન થીટા. હવે એક્સની જગ્યાએ આપણી પાસે શું છે? તો કે સાઇન થીટા પ્લસ કોસ થીટા હતું, એની તમે કિંમત મૂકી દો. ચાલો એક્સની જગ્યાએ કિંમત મૂકો તો કે સાઇન થીટા વત્તા કોસ થીટા, આખાનો વર્ગ છે ને, એટલે સાઇન થીટા પ્લસ કોસ થીટાનો વર્ગ થશે, અને માઇનસ એકનો વર્ગ એક. સમજ પડી કે નહીં? અને કોસ થીટા ઇન્ટુ સાઇન થીટા. આ તમને શીખવાડવા માટે જ આ રીતે એક્સ ધાર્યો છે. અથવા એક્સ તમે ન ધારો, ડાયરેક્ટ ખ્યાલ હોય તો તમારે આ બે પદ લખવાની જરૂર નથી, સીધું આ જ પદ આવે. કઈ રીતે? તો કે ત્રણ પદ આપ્યા છે, એમાંથી આ પહેલું જે આખું પદ છે ને સાઇન થીટા પ્લસ કોસ થીટા, એ બે પદને હું એક પદ બરાબર ધારી લઉં, એટલે કે આ પદનો વર્ગ માઇનસ બીજું પદ એટલે કે એકનો વર્ગ. તો ડાયરેક્ટ આવી ગયું કે નહીં? સાઇન થીટા પ્લસ કોસ થીટાનો વર્ગ માઇનસ એકનો વર્ગ એક, અને છેદના આ બેનો તો ગુણાકાર થશે, કોસ થીટા ઇન્ટુ સાઇન થીટા. સમજ પડી? શું કર્યું? હવે આખાનો વર્ગ આવ્યો તો એનું સાદુરૂપ પણ આપવું પડશે આપણે. ચાલો સાદુરૂપ આપીએ, સાઇન થીટા પ્લસ કોસ થીટા આખાનો વર્ગ છે. હવે તમને એ વત્તા બી આખા કાઉન્સના વર્ગનું સાદુરૂપ આપતા પણ આવડતું હશે, ભૂલ્યા નથી ને? ચાલો શું આવે? તો કે પહેલા પદનો વર્ગ એટલે કે સાઇન સ્ક્વેર થીટા, આનું સાદુરૂપ આપું છું, આ ખાલી આ એટલા પદનું આનું સાદુરૂપ આપું છું. તો કે પહેલા પદનો વર્ગ વત્તા બે ગુણાકારમાં પહેલું બીજું એટલે કે ટુ સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા વત્તા છેલ્લા પદનો વર્ગ એટલે કે કોસ સ્ક્વેર થીટા, અને માઇનસ એક હતો જ એટલે માઇનસ એક. આખાના છેદમાં શું છે? તો કે સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા. સમજ પડી? ચાલો હવે તમને ખબર છે કે સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા બરાબર તો શું થાય? એક થાય ને? તો હવે ડાયરેક્ટ લખી શકું ને? તો કે એક થઈ ગયો, આ બે નીકળી ગયા, ઓકે. તો વધ્યું શું? ટુ સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા અને માઇનસ એક છેદમાં, તો કે સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા. હવે પ્લસ વન ને માઇનસ વન એ નીકળી ગયા, બરાબર ને? ઝીરો થઈ ગયું. એ તો વધ્યું શું ઉપર? ટુ સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા છેદમાં સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા. હવે અંશ અને છેદ જુઓ તો બે સરખા થઈ ગયા, સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા, સાઇન થીટા ઇન્ટુ કોસ થીટા ઉડી ગયું. તો વધ્યા કેટલા? ઓનલી ટુ. તો આપણો જવાબ શું આવ્યો? બે. સમજ પડી? આ રીતના દાખલા આવે ત્યારે શું કરવાનું? એકદમ સહેલા પ્રશ્નો છે. આ બે પદ તમારે ન લખવા, તમે ડાયરેક્ટ આ પદ પણ લખી શકો. સમજ પડી? એકદમ સહેલા પ્રશ્નો છે, ધ્યાન રાખીને ગણશો, પ્રેક્ટિસ કરશો એટલે તમને આસાનીથી આ બધા જ પ્રશ્નો આવડી જશે. તો મિત્રો પ્રેક્ટિસ કરતા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ચાર, ત્રીજો MCQ. સેક એ પ્લસ ટેન એ કાઉન્સ પૂરો અને બીજા કાઉન્સમાં વન માઇનસ સાઇન એ આપેલો છે, બરાબર ખાલી જગ્યા. ચાર ઓપ્શન આપેલા છે, સેક એ, સાઇન એ, કોસેક એ અથવા તો કોસ એ. ચારમાંથી કયો જવાબ આવે છે તે આપણે ચેક કરવાનો છે. શરૂઆત કરીએ, સાદુરૂપ આપીએ. તો સેક એ ટેન એ રકમ નથી લખતો, બરાબર. સેક એ પ્લસ ટેન એ અને બીજા કાઉન્સમાં વન માઇનસ સાઇન એ તમને આપેલું છે. તો ચાલો સાઇન કોસમાં ફેરી નાખો. સેક એટલે એકના છેદમાં કોસ થાય, સમજ પડી. પ્લસ ટેનનું શું થાય? તો કે સાઇનના છેદમાં કોસ. થીટા તમને જે આપ્યો હોય તે લખવાનો, આપણે થીટા એ આપેલો છે તે એ લખેલો છે.
પછી બીજા કૌંસમાં શું છે તો કે 1 માઇનસ સાઇન એ અને સાઇન કૌંસમાં ફેરવેલ છે ફેરવવાની જરૂર નથી ચલો આનો લસાઅ લ્યો તો શું આવશે છેદમાં કોસ એ બરાબર ને બે છેદ સરખા છે એટલે લસાઅ આપણો કોસ એ આના છેદમાં પણ કોસ છે એટલે 1 એમના એમ આના છેદમાં પણ છે એટલે સાઇન એમના એમ અને બીજા કૌંસમાં 1 માઇનસ સાઇન એ ચાલો આ બે કૌંસના અંશમાં શું આપેલું જો એકવાર 1 પ્લસ સાઇન એ અને એકવાર 1 માઇનસ સાઇન એ બેના પહેલા બીજા પદ સરખા વચ્ચે ખાલી પ્લસ માઇનસનો ફરક તો શું આવે એકવાર પહેલા પદનો વર્ગ માઇનસ એકવાર બીજા પદનો વર્ગ અને છેદ એમને એમ લખીએ આપણે શું હતો કોસ એ ચાલો પહેલું પદ એટલે 1 અને બીજું પદ એટલે સાઇન એ સમજ પડી ને ચાલો આનું શું થશે 1નો વર્ગ 1 માઇનસ સાઇન એ ઇન્ટુ સાઇન એ શું થાય સાઇન સ્ક્વેર એ થાય ચાલો છેદમાં કોસ એ 1 માઇનસ સાઇન સ્ક્વેર એટલે હવે તમને ખ્યાલ આવ્યો હશે 1 માઇનસ સાઇન સ્ક્વેર એટલે શું થાય કોસ સ્ક્વેર એ થાય કે નહીં અને છેદમાં કોસ એ હવે તમને સૂત્રો આવડી જવા જોઈએ બરાબર ને દર વખતે લખવાની જરૂર નથી સાઇન સ્ક્વેર થીટા પ્લસ કોસ સ્ક્વેર થીટા બરાબર 1 થાય ને તો અહીંયા પ્લસ સાઇન સ્ક્વેર સામે જાય તો માઇનસ સાઇન સ્ક્વેર થીટા થયું એટલે કે કોસ સ્ક્વેર થીટા બરાબર શું આવ્યું 1 માઇનસ સાઇન સ્ક્વેર થયું ને એટલે કે 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા બરાબર કોસ સ્ક્વેર થીટા મેં લખ્યું ચાલો ઉપર કોસ સ્ક્વેર થીટા નીચે કોસ થીટા તો એકવાર કોસ થીટા ઉડી જશે તો વધ્યા કેટલી વાર એક જ વાર તો કોસ એ તો આપણો જવાબ થશે કોસ એ ઓપ્શન ડી સમજ પડી ચાલો એવી જ રીતે ચોથો 1 પ્લસ ટેન સ્ક્વેર એ છેદમાં 1 પ્લસ કોટ સ્ક્વેર એ બરાબર ખાલી જગ્યા ઓપ્શનમાં છે સેક સેક સ્ક્વેર એ માઇનસ એ કોટ સ્ક્વેર એ અને ટેન સ્ક્વેર એ ચાલો રકમ નથી લખતો અહીં લખેલી જ છે હવે તમને ખ્યાલ છે કે 1 પ્લસ ટેન સ્ક્વેર એટલે શું થાય સેકનો વર્ગ એ થશે કે નહીં શું કામ તો કે સેક વર્ગ એ માઇનસ ટેન વર્ગ એ બરાબર 1 થાય કે ને સૂત્ર છે ને સેક માઇનસ ટેન બરાબર 1 યાદ છે ને તો એ માઇનસ ટેન સામે જાય તો પ્લસ ટેન એટલે સેક બરાબર શું હોય 1 પ્લસ ટેન આવે કે નહીં સમજ પડી તો 1 પ્લસ ટેન સ્ક્વેર બરાબર 1 અને 1 પ્લસ કોટ સ્ક્વેર સેમ એવું શું થાય તો કે કોસ એક સ્ક્વેર એ પેલા ત્રણે ત્રણ સૂત્ર યાદ હશે તો તમને ડાયરેક્ટ કિંમત મૂકતા હવે આવડી જશે સમજ પડી હવે આના માટે તમને બધી કિંમતો આવડવી જોઈએ સૂત્ર આવડવા જોઈશે ચાલો હવે સેકના છેદમાં કોસ એક આવ્યું કાંઈ થાય ન થાય હવે આને સાઇન કોસમાં ફેરવીએ આપણે ચાલો સેક એટલે 1ના છેદમાં કોસ સ્ક્વેર એ બરાબર ને વર્ગ હતો એટલે ડાયરેક્ટ થાય ને 1ના છેદમાં કોસ સ્ક્વેર એ આખાના છેદમાં કોસ એક સ્ક્વેર છે એટલે 1ના છેદમાં સાઇન સ્ક્વેર એ બરાબર ને સમજ પડ્યું ને સેકનું શું થાય 1 અપન કોસ વર્ગ હતો એટલે કોસનો વર્ગ થઈ ગયો 1નો વર્ગ તો 1 એ રીતે કોસ એકનું શું થાય 1 અપન સાઇન થાય અને વર્ગ છે એટલે 1નો વર્ગ 1 અને સાઇનનો વર્ગ ચાલો મેં તમને શીખવાડ્યું હતું કે આ રીતનું તમને આવ્યું હોય ગમે ત્યારે છેદના છેદવાળા આપેલા હોય અને તમને ડાયરેક્ટ ખબર ના પડતી હોય તો તમે આ રીતે પણ લખી શકો કે ભાઈ પહેલો અપૂર્ણાંક લખ્યો આપણે બરાબર 1ના છેદમાં કોસ સ્ક્વેર એક અપૂર્ણાંક સ્વરૂપે અને વચ્ચે ભાગાકારની નિશાની હોય ને તમે ગુણાકારમાં ફેરવી દો અને જે છેદ આપેલો હોય બીજો નીચે અપૂર્ણાંક આપેલો હોય એમાં તમારે છેદ અંશમાં જાય એટલે કે સાઇન સ્ક્વેર એ છેદમાં એક ઉલટું થઈ જાય ને આપણે આગળ શીખેલા હતા અને આવું તમારે ધોરણ 6-7માં ભણી ગયા છો ચાલો ન આવડતો હોય ડાયરેક્ટ ઉડાડતા અથવા તો ડાયરેક્ટ સાદુરૂપ આપતા તો તમે આ રીતે કરી શકો કે ભાઈ 1 પ્લસ કોસ સ્ક્વેર એ ભાગાકારનો ગુણાકાર કરો તો જે છેદમાં જે કંઈ સંખ્યા હતી એ વ્યસ્ત થઈ જાય આખી એટલે કે સાઇન સ્ક્વેર અંશમાં આવી જાય ને 1 નીચે આવી ગયો સમજ પડી ચાલો તો આનો મતલબ શું થાય 1 ગુણાકારમાં સાઇન સ્ક્વેર એ એટલે સાઇન સ્ક્વેર એ અને છેદમાં 1 ગુણાકારમાં કોસ સ્ક્વેર એ એટલે કોસ સ્ક્વેર એ હવે આ તો શું આવ્યું સાઇનના છેદમાં કોસ આવ્યું ને હવે સાઇનના છેદમાં કોસ એટલે શું થાય ટેન થાય ટેન લખી શકો ને તમે ટેન એ અને બંનેનો વર્ગ છે એટલે ટેન સ્ક્વેર એ સમજ પડી તો આ થયો આપણો જવાબ ટેન સ્ક્વેર એ જોઈએ તો આ રીતે તમે હેતુલક્ષી પ્રશ્નોનો જવાબ શોધી શકો સૂત્ર આવડવા ખાસ જરૂર છે એકદમ નાના અને સહેલા પ્રશ્નો છે સમજ પડી ખ્યાલ આવ્યો તો શું કરવાનું તો વિદ્યાર્થી મિત્રો આ રીતના દાખલા પ્રેક્ટિસ વર્કમાં એમસીક્યુ સ્વરૂપે હશે તો તમે પ્રેક્ટિસ કરજો આસાનીથી બધા જ દાખલા આવડી જશે આવા નવા દાખલા પરીક્ષામાં એક એક ગુણમાં પૂછાવવાની શક્યતાઓ છે અને આ બેઝિક સૂત્રો છે આની પછીના જે કંઈ પ્રશ્નો છે એમાં સાબિતીવાળા પ્રશ્નો આવવાના છે તો એમાં તમને આ બધા સૂત્રો
આવડવા જરૂરી છે, એટલે ખાસ સૂત્રો વાંચી લેજો તો અને તો જ દાખલામાં ખબર પડશે. તો વિદ્યાર્થી મિત્રો, લખતા રહો, વાંચતા રહો, પ્રેક્ટિસ કરતા રહો અને પ્રશ્નો પૂછતા રહો.